हेलो स्टूडेंट, केम छो? मजामां? साईराम। હવે લાસ્ટ ટાઈમ આપણે પરમાણુનું બંધારણ ચેપ્ટર સ્ટાર્ટ કર્યું હતું. તેમાં આપણે પરમાણુ પેલા અવિભાજ્ય ગણાતો, પછી પરમાણુનું વિભાજન શક્ય છે, પરમાણુમાં અપરમાણુય કણો આવેલા છે જે પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન, જેની શોધ વિશેની ચર્ચા કરી. હવે વાત એ આવી કે એ પરમાણુમાં પ્રોટોન, ન્યુટ્રોન, ઇલેક્ટ્રોન કઈ રીતે ગોઠવાયેલા હોય, એનું સ્થાન શું? કારણ કે પેલા તો પરમાણુ અવિભાજ્ય જ હતો. હવે પરમાણુનું વિભાજન થઈ તેમાં મૂળભૂત 3 કણો પ્રોટોન, ન્યુટ્રોન, ઇલેક્ટ્રોન જોવા મળ્યા. તો એનું ગોઠવણી કઈ રીતે હશે, કઈ રીતે ગોઠવાયેલા હશે પરમાણુમાં? તો એ અંગેની ચર્ચા જુદા જુદા વૈજ્ઞાનિકોએ દર્શાવી. તેમાં સૌપ્રથમ થોમ્સનનો પરમાણુ નમૂનો, જે થોમ્સને 1898માં રજૂઆત કરી કે ભાઈ પરમાણુ છે એ ગોળ દડા સ્વરૂપે છે. ક્યાં સ્વરૂપે છે? ગોળ દડા સ્વરૂપે છે, એટલે કે ગોળાકાર કીધું એને. અને એની ત્રિજ્યા લગભગ 10⁻10 મીટર છે. પરમાણુની ત્રિજ્યા એને કેટલી કીધી? 10⁻10 મીટર. હવે અહીંથી જ તમને થોડુંક નાનકડું એવું એક્ટિવ રહ્યો એટલા માટે ક્વેશ્ચન આપું છું કે પરમાણુની ત્રિજ્યા થોમ્સન મુજબ નેનોમીટરમાં અને પાઇકોમીટરમાં કેટલી? તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. શું થોમ્સનના પરમાણુ નમૂનામાં પરમાણુ ત્રિજ્યા 10⁻10 મીટર હોય તો પાઇકોમીટર અને નેનોમીટરમાં તેની ત્રિજ્યા તમારે કોમેન્ટ બોક્સની અંદર દર્શાવવાની છે. ઓકે, તો હવે થોડું આપણે આ ચેપ્ટરમાં પણ છે એ ક્વેશ્ચન આપતા જઈશું, કારણ કે આગળના લેક્ચરમાં તો ફક્ત પ્રસ્તાવના અને ઇન્ફોર્મેશન જેવું હતું. પણ હવે પછી જેમ જેમ ટોપિક આગળ વધશે તેમ તેમ તમારા ક્વેશ્ચન ને આ તે છે એ હું પૂછવામાં આવશે કે જેથી તમે થોડાક સક્રિય રહ્યો અને જવાબ બધાય આપવાનો પ્રયત્ન કરવાનો છે. ઓકે, તો એ મને નેનોમીટર અને પાઇકોમીટરમાં જણાવજો. તો એ ગોળ દડા સ્વરૂપે દર્શાવ્યું. કા પરમાણુ નમૂનો એ ગોળ દડા જેવો છે, ગોળાકાર છે, જેમાં ધન વીજભાર એટલે કે પ્રોટોન એક સમાન રીતે વહેંચાયેલા છે. એટલે હવે એને હું અલગ કલરથી દર્શાવું તો અહીં આ ધન વીજભાર પિંક અથવા રેડ ડીશ ટાઈપનું છે. ધન વીજભાર એક સમાન રીતે વહેંચાયેલા છે. આ ધન વીજભાર છે. એક સમાન રીતે, એટલે આ ધન વીજભારિત ગોળો કહેવાય. અને તેમાં ઇલેક્ટ્રોન એવી રીતે ગોઠવાયેલા હશે, કે તેમાં સૌથી વધુ સ્થાયી સ્થિર વિદ્યુતીય રહે. એટલે કે અહીંયા માઇનસ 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 માઇનસ. સૌથી વધુ સ્થિર વિદ્યુતીયનો મતલબ શું? તો કે કોઈ પણ બિંદુએ હું નમૂનો ચેક કરું તો ત્યાં વિદ્યુત તટસ્થતા જળવાઈ રહે. એટલે કે જેટલો ધન વીજભાર હોય એટલો જ ઋણ વીજભાર છે. એટલે કોઈ પણ બિંદુએ કુલ વીજભાર કેવો થશે? શૂન્ય થશે. એનો મતલબ કે એવું નથી કે આ ગોળાકાર છે જેની ત્રિજ્યા 10⁻10 મીટર કીધી અને હવે અડધા ભાગમાં એ ધન છે, અડધા ભાગમાં ઋણ છે, તોય તટસ્થ થાય. પણ આ રીતે નથી. થોમ્સને શું કીધું કે ધન વીજભાર છે એ સમગ્ર ગોળામાં છે એ એક સમાન રીતે વહેંચાયેલો છે ને તેમાં ઇલેક્ટ્રોન એવી રીતે ગોઠવાયેલા હશે કે જેથી સૌથી વધુ સ્થાયી સ્થિર વિદ્યુતીય રચના બને. એટલે કે અહીં કોઈ પણ બિંદુએ છે એ વીજભાર તટસ્થ થશે. તો હવે આ તમે અનુભવ કરાવું કે આ ક્યાં ના જેવું લાગશે, તો
એના જુદા જુદા નામ આપવામાં આવે છે. પ્લમ પુડિંગ, જે પુડિંગ આપણે એક સ્વીટ ડીશ છે કે જે મલાઈની અંદર છે, ચારોલી કે ડ્રાયફ્રૂટ હોય એ છાટેલું હોય. તો જે મલાઈ પાર્ટ છે, પ્લમ છે, જે માવો છે એ ધન વીજભાર થશે. અથવા સાદું ઉદાહરણ આપું બીજું, વોટરમેલન, તરબૂચ. તરબૂચનું તમે હાફ પાર્ટ કરજો તો જે રેડ કલરનું જેને પ્લમ કહેવાય એ ધન વીજભાર છે. અને તેમાં કાળા બી તરબૂચના એ ઇલેક્ટ્રોન છે, એ સમાન રીતે વહેંચાયેલા છે. તો પ્લમ પુડિંગ, રાઝનની પુડિંગ, વોટરમેલન વગેરે નામ આપવામાં આવે છે. તો થોમ્સને કીધું કે ભાઈ ઇલેક્ટ્રોન અને પ્રોટોન સમાન રીતે વહેંચાયેલા હોય છે. હવે આ નમૂનાની અગત્યતા શું? તો અગત્યતા એ છે કે એ એકંદરે વિદ્યુત તટસ્થતા સમજાવી શકે છે. વિદ્યુત તટસ્થતા સમજાવી શકે છે, પરંતુ તે પછી રુથરફોર્ડે કરેલા પ્રયોગના અવલોકન સમજાવવા એ નિષ્ફળ રહ્યો. એ કેવો રહ્યો? થોમ્સનનો પરમાણુ નમૂનો છે એ નિષ્ફળ રહ્યો. કારણ શું? તો કે થોમ્સને છે એ જે રજૂઆત કરી કે સમગ્ર ગોળો છે ધન વીજભારિત છે અને તેમાં ઋણ વીજભારિત ઇલેક્ટ્રોન એવી રીતે ગોઠવાયેલા છે કે વિદ્યુતીય રીતે તટસ્થ છે. એટલે આખા સમગ્ર ગોળાની અંદર છે સમાન વહેંચણી થઈ. પરંતુ તે પછી રુથરફોર્ડે કરેલા પ્રયોગ સમજાવવામાં તે કેવો બન્યો? તો કે નિષ્ફળ બન્યો. હવે રુથરફોર્ડે કયા પ્રકારના પ્રયોગ કર્યા એ આપણે નેક્સ્ટ ક્વેશ્ચનમાં જોશું. Let's go back in time. Dalton's atomic theory stated that an atom was indivisible and indestructible. However, in 1886, Goldstein came upon positively charged radiations in a gas discharge, which he termed as canal rays. These radiations led to the discovery of the proton. The mass of a proton was about 2000 times that of an electron, and it carried a positive charge. Around the year 1900, J. Thomson conducted experiments on the beams of particles inside a glass tube called a cathode ray tube. He found that the particles were attracted to the positive terminal of the tube. Thomson concluded that the particles must be negatively charged and called these particles electrons. An electron has a negligible mass and has a charge of -1. These discoveries made the scientists believe that an atom was divisible and made up of electrons and protons. What they didn't know at the time was how these electrons and protons were arranged within an atom. They tried to understand this arrangement through various experiments. J. Thomson was the first to put forward a model to explain the structure of an atom. In his model, Thomson compared an atom to a Christmas pudding. The electrons were like the raisins in the pudding, and the pudding itself was like the positively charged particles. This can also be explained through the example of a watermelon. The positive charge in the atom is spread all over like the red, fleshy part of the watermelon, while the electrons are embedded into the atoms like the seeds of the watermelon. The oppositely charged particles are held together by electrical force of attraction. Thomson concluded that an atom consists of a positively charged sphere with electrons set within the sphere. An atom is electrically neutral as the positive and negative charges within it are equal.
As per Thomson's conclusion, the electrons were embedded in a sphere of positive charge. This conclusion, however, was incorrect. Thomson asserted that the positive charge spread through the atom held the negatively charged electrons due to electrical forces. This assertion failed to explain many experimental observations. હવે રુથરફોર્ડના આલ્ફા વિકિરણ પ્રકિરણનો પ્રયોગ. થોમ્સનનો પરમાણુ નમૂના છે એ રુથરફોર્ડે નકાર્યો. તો રુથરફોર્ડે શું કર્યું હતું? તો કે રુથરફોર્ડ અને તેમના વિદ્યાર્થીઓ હેન્સ ગાઈગર અને અર્નેસ્ટ માર્સડને સોનાના પાતળા વરખ ઉપર આલ્ફા કણોનો મારો ચલાવ્યો. તો પેલા હું પ્રયોગ સમજાવું એ પેલા આલ્ફા કણ શું છે, કઈ રીતે ઉદ્ભવે છે એના વિશેની પ્રાથમિક માહિતી આપણે લઈએ. આલ્ફા કણોનો સ્ત્રોત આલ્ફા કણનો સ્ત્રોત છે એ રેડિયો સક્રિય તત્વ છે. રેડિયો સક્રિય તત્વ જેવા કે યુરેનિયમ, રેડિયમ વગેરે, પ્લુટોનિયમ. તો રેડિયમ છે પરમાણુ ક્રમાંક 88 એ હિલિયમ પ્લસ પ્લસ એનો મતલબ કે એમાં ઇલેક્ટ્રોન નથી. પરમાણુ ક્રમાંક 2 ભારાંક 4 પ્લસ પ્લસ એટલે કે હિલિયમ પ્લસ 2 2 ઇલેક્ટ્રોન ગુમાવ્યા, એને આલ્ફા કણ કીધું. તો આલ્ફા કણ એટલે શું? હિલિયમ પ્લસ પ્લસ એમ બોલાય. અને રેડોનમાં રૂપાંતર થાય. આ કેન્દ્રીય પ્રક્રિયા છે. પહેલા ચેપ્ટરમાં મેં કીધું હતું કે અહીં એક તત્વનો નાશ થાય, બીજા તત્વનું સર્જન થાય. આ રાસાયણિક સંયોગીકરણના નિયમમાં ના લાગુ પડે તો એ પણ અહીંયા ક્લિયર થઈ જાય. રેડિયમ છે એ સતત આલ્ફા કણ ઉત્સર્જિત કરતો હોય. આલ્ફા કણ એટલે શું? હિલિયમ પ્લસ પ્લસ. હવે અહીંયા પરમાણુ ક્રમાંક 2 છે તો અહીંયા 86 ને 2 88. અહીંયા પરમાણુ ભારાંક 226 છે, આ 4 છે તો આ 222. તો રેડિયમ આલ્ફા કણ ઉત્સર્જિત કરે છે અને રેડોનમાં રૂપાંતર થાય છે. તો આ રીતે રેડિયમ છે, યુરેનિયમ પણ, પ્લુટોનિયમ પણ આલ્ફા કણ આ રીતે ઉત્સર્જિત કરી અને નવા તત્વનું સર્જન કરતું હોય. પણ ટૂંકમાં કહેવાનો મતલબ શું કે રેડિયમ છે એ આલ્ફા કણોનો સ્ત્રોત છે. એને રેડિયો સક્રિય અથવા રેડિયો એક્ટિવ એલિમેન્ટ્સ કહેવાય. બરોબર? તો આલ્ફા કણ એટલે શું? હિલિયમ પ્લસ પ્લસ. હવે આ આલ્ફા કણ છે એનો સોનાના પાતળા વરખ ઉપર છે એ આપાત કરવામાં આવ્યા અને એના આધારે અવલોકનો તારવ્યા. કોણે? રુથરફોર્ડે. એને શું કર્યું? આલ્ફા કણનો સ્ત્રોત, એમાંથી આલ્ફા કણ ઉત્સર્જિત થયા જે ગતિમાં હોય એટલે વિકિરણ સ્વરૂપે. આ જે પાત્ર લેવામાં આવે છે ને એ લેડ નું લેવામાં આવે છે. લેડ એટલે પીબી. કારણ કે કોઈ પણ રેડિયો સક્રિય જે 92 પછીનું પરમાણુ ક્રમાંક ધરાવતા હોય એ બધા અંતે સ્થાયી કેમાં થશે? લેડમાં. એટલે લેડ નું પાત્ર એની અંદર છે આ સ્ત્રોત રાખ્યો હોય, રેડિયમ રાખ્યું, સતત છે એ આલ્ફા કણ ઉત્સર્જિત કરતું હોય. હવે તેને એક કાણા ધરાવતી લેડની પ્લેટમાંથી પસાર કરવામાં આવે છે. અને ત્યારબાદ તેને
સોનાનું પાતળું વરખ કે જેની જાડાઈ છે ગોલ્ડ પ્લેટની એ 100 નેનોમીટર હોય. એ સોનાની પ્લેટ ઉપર છે એ આલ્ફા કણ આપાત કરવામાં આવે છે. હવે આપાત કર તો શું જાણવા મળ્યું? તો કે એની ફરતે છે એની ફરતે ઝિંક સલ્ફાઇડના સ્તર લગાડેલું, ZnS નું સ્તર લગાડેલું, પ્રસ્ફુરણ પડદો રાખ્યો. હવે થશે શું? તો કે આલ્ફા કણો જે છે એ સોનાના વરખમાંથી મોટા ભાગના સીધા પસાર થઈ જતા હતા. જ્યારે કેટલાક છે એ પાછા ફરતા હતા અને કેટલાક ચોક્કસ ખૂણે વિચલિત થતા હતા. પણ અહીં પસાર થઈ જતા વિકિરણોનો રેશિયો લગભગ 20,000 હતો. 20,000 જેટલા પસાર થઈ જતા હતા અને કેટલાક જ છે એ વિચલન પામતા હતા. તો આલ્ફા કણોનો સ્ત્રોત છે ને એક કાણાવાળી લેડની પ્લેટમાંથી પસાર કરી અને સોનાના કે જેની જાડાઈ કેટલી છે 100 નેનોમીટર જાડાઈ ધરાવતી સોનાની પ્લેટમાંથી પસાર કરતા શું જોવા મળ્યું? તો કે અહીં આલ્ફા કણો છે સીધા પસાર થઈ જાય, પણ આવા કિરણો છે એ દેખાય નહીં. તો ત્યાં શું લખેલું હોય છે? ઝિંક સલ્ફાઇડના અસ્તર લગાડેલી પ્લેટ. તો મોટા ભાગના છે અહીંયા જ ઝબકતા હતા, ત્યાં પ્રસ્ફુરણ કરતા હતા, જ્યારે કેટલાક છે ચોક્કસ ખૂણે વિચલિત થતા હતા અને એ ફોટોગ્રાફિક પ્લેટ ઉપર અહીંયા ઝબકારો દેખાતા હતા. પણ અહીં પસાર થતા વિકિરણોની સંખ્યા કેટલી હતી? તો કે 20,000 જેટલી, જ્યારે એક છે એ પાછા ફરતા હતા. તો આના ઉપરથી છે એ શું અવલોકન તારવ્યું? હવે રુથરફોર્ડના આલ્ફા વિકિરણ પ્રકરણના પ્રયોગ ઉપરથી અવલોકન શું જોવા મળ્યું? તો કે અહીં મોટા ભાગના આલ્ફા કણો છે એ પરમાણુમાંથી સીધા પસાર થઈ જતા હતા. જ્યારે કેટલાક છે એ પાછા ફરતા હતા અને કેટલાક છે ચોક્કસ ખૂણે વિચલિત થતા હતા. બાકી મોટા ભાગના છે આલ્ફા કિરણો છે એ પસાર થઈ જતા હતા. તો અહીં એનો રેશિયો કેટલો હતો? પસાર થઈ જતા હતા 20,000 અને પાછા ફરતા હતા એનો 20,000 જેટલા પસાર થઈ જતા ત્યારે એક પાછું ફરતું હતું અથવા તો ચોક્કસ ખૂણે વિચલન પામતું હતું. તો આનું અર્થઘટન શું થાય? કે જો થોમ્સનનો પરમાણુ નમૂનો યાદ કરો, હવે એને કીધું કે ધન વીજભાર આખા પરમાણુમાં સમાન રીતે વહેંચાયેલું છે. તો અહીં થાય શું? આ થોમ્સનનું યાદ કરો તો આલ્ફા કણ છે કેવો વીજભાર ધરાવે છે? હમણાં જ કીધું મેં, આલ્ફા પ્લસ પ્લસ અથવા એને બોલાય હિલિયમ પ્લસ પ્લસ. હવે થોમ્સનનો પરમાણુ નમૂનાનો ગોળો છે એ ધન વીજભારિત છે, આલ્ફા કણ ધન વીજભારિત છે. તો મોટા ભાગના છે અથડાઈને પાછા ફરતા હોવા જોઈએ. તો એવું તો થતું નથી. સમજાય છે? થોમ્સને શું કીધું કે આખો ગોળો છે એ ધન વીજભારિત છે. હવે આખો ગોળો ધન વીજભારિત હોય તો આલ્ફા કણો ધન વીજભારિત છે, તો એ બંને વચ્ચે અપાકર્ષણ થાય ને એ બધા કિરણો છે એ પાછા ફરતા હોવા જોઈએ. પણ એવું તો બન્યું નહીં. રુથરફોર્ડે આલ્ફા વિકિરણ પ્રકિરણ એટલે સ્કેટરિંગ કર્યું, મારો ચલાવ્યો, તો અહીં કેટલાક જ છે ચોક્કસ ખૂણે વિચલિત થતા હતા, મોટા ભાગના તો પસાર થઈ જતા હતા. છતાં થોમ્સને એવું કીધું કે એ જ્યારે
નજીક આવે ત્યારે એનો માર્ગ બદલે છે, એટલે પસાર થઈ જાય. ધારો કે આમ આલ્ફા કણ આવ્યો આમ, એટલે પસાર થઈ જાય આમ. પણ આમાં કાવા મારે એવું હાલે નહીં. આ બાઇક કે ફોર વ્હીલ નથી. થોમ્સને તોય એને નીચી ના દીધી. એ કે ના ના, એ આવી રીતે જ્યારે નજીક આવે ત્યારે એની દિશા બદલી અને ત્યાંથી બહાર નીકળી જાય છે. તો અહીં પ્રકાશ કે કોઈ પણ કિરણ છે સુરેખ ગતિ કરે છે, એ કાવા મારી શકે નહીં. એટલે થોમ્સનનો પરમાણુ નમૂનો છે એ ખોટો થયો. અને રુથરફોર્ડે પછી શું કીધું પરમાણુ નમૂના વિશે? તો એના તારણો જોઈએ. The plum pudding model of an atom was one of the most widely accepted models all over the world for understanding the structure of the atom. However, several experiments performed by scientists to study the atomic structure showed astonishingly different results. They were contradicting the plum pudding model. This led many scientists all over the globe to reconsider the structure of an atom and study it again. Around the year 1911, a British physicist, Ernst Rutherford, carried out the famous gold foil experiment. He did this to understand the structure of an atom. The experiment was carried out by Rutherford along with Hans Geiger and Ernest Marsden. The experiment he performed was a breakthrough in the field of chemistry, which helped him understand the structure of an atom in a more accurate manner. This is how the setup of his experiment looked like. As we can see here, he used a source of alpha particles locked in a lead container with a very small slit. This ensured that the alpha particles only came out through a small opening and travelled in a straight line. But why did he select alpha particles in the first place? Well, the alpha particles were having high energy and were heavier as well. So if we say the atom is like a pudding of positively charged particles with electrons embedded in it, then the particles will pass straight through it. This is obvious because the heavier particles will pierce through the lighter pudding structure of the atom and pass through it. This is what Rutherford thought. For this reason, their greater mass and energy compared to the protons made him choose alpha particles for the experiment. Next, he used a very thin gold foil on which the alpha particles would bombard. Why did he choose a gold foil? Well, a really thin gold foil was estimated to contain approximately 1000 atoms. Lesser the atoms, more convenient the experiment would be. Lastly, are we able to locate this circular band with a gap here? What could this be? Well, this is a screen. A fluorescent screen that would help us detect the radiation. That means the screen will glow or emit fluorescent light whenever alpha particles will hit it. So this is how the track of alpha particles can be traced. Now we're all set to understand how the experiment worked. The alpha particles were emitted from the element present in this box. These directly hit the gold foil. Now what should happen ideally? As we know, the Thomson's model suggested that an atom is a sphere of positive charge with negative electrons embedded inside it. That means it is expected that the alpha particles will pass right through the atoms and hit the detector straight. And why so? Because the mass of alpha particles is heavier than the mass of positive charges. That means they should directly hit the atom and move ahead through it. Only a very small deviation would probably be acceptable in this case. But is this what he observed? Not really. He was astonished to get unexpected results. What results did he get? He found that most of the fast-moving alpha particles passed straight through the foil and hit the detector. However, some particles got deflected by small angles. And lastly, to his astonishment, few alpha particles also rebounded.
Now, how can this be possible? These three observations made Rutherford think that the plum pudding model is not really correct. Based on the conclusions he had, he put forward the new hypothesis explaining the structure of atoms. What were his conclusions? Let us have a look at the conclusions by Rutherford, followed by the new atomic model put forth by him in the next video. તો રુથરફોર્ડના આલ્ફા વિકિરણ પ્રક્રિયાના પ્રયોગ ઉપરથી મળતા તારણો કે મોટા ભાગના આલ્ફા કણો પસાર થઈ જાય એટલે કે મોટા ભાગ છે એ પરમાણુનો કેવો હોવો જોઈએ? ખાલી હોવો જોઈએ. ધન વીજભાર ખૂબ જ ઓછા કદમાં એ સંકેન્દ્રિત થયેલું હોવું જોઈએ, જેને એને કીધું નાભી અથવા પરમાણુ કેન્દ્ર, ન્યુક્લિયસ. એને શું કીધું? ન્યુક્લિયસ. કે એનો મતલબ કે હવે પરમાણુ ગોળાકાર સ્વરૂપે છે, પણ એમાં ધન વીજભાર ખૂબ જ ઓછા કદમાં સંકેન્દ્રિત થયેલું. અહીંયા હું તમને ખાલી દેખાય એટલે હું મોટું દર્શાવું છું, પણ અતિ સૂક્ષ્મ છે અને મોટા ભાગનો છે એ ખાલી છે. તો જ એ આલ્ફા કણો છે એ પસાર થઈ જતા હોય અને કેટલાક જ છે એ પાછા ફરતા હોય, બાકી મોટા ભાગના કેવા થઈ જશે? પસાર થઈ જશે. હવે આ કેન્દ્રની ત્રિજ્યા કેટલી કીધી? કેન્દ્રની ત્રિજ્યા તો કે 10⁻⁻15 મીટર. પરમાણુની ત્રિજ્યા તો કે 10⁻10 મીટર. અને આ કેન્દ્રમાં ધન વીજભાર હોય છે, એટલે કે ફરી અહીંયા દર્શાવું તો ધન વીજભારિત કેન્દ્ર અને ફરતે વર્તુળાકાર માર્ગમાં ઇલેક્ટ્રોન પરિભ્રમણ કરતા હોય છે. એટલે કે પરમાણુ નમૂનો કેવો હશે? તો કે ઇલેક્ટ્રોન કેન્દ્રની ફરતે છે એ વર્તુળાકાર માર્ગમાં છે એ ઘૂમતા હોય છે. એને કીધું કક્ષા, ઓર્બિટ. અને આ સ્થિર વિદ્યુતીય આકર્ષણથી ધન અને ઋણ વચ્ચેના આકર્ષણને લીધે છે એ કેન્દ્રની ફરતે વર્તુળાકાર માર્ગમાં ગતિ કરે છે. એને કેવું કહેવાય? સ્થિર વિદ્યુતીય આકર્ષણ. હવે અહીં રેડિયસ ઓફ ન્યુક્લિયસ, રેડિયસ ઓફ એટમ એટલે કે પરમાણુના કેન્દ્રની ત્રિજ્યા અને પરમાણુ ત્રિજ્યાનો ગુણોત્તર કેટલો આવશે? તો કે 10⁻15 10⁻10 એટલે 10⁻5/1. એટલે તમે હિસાબ કરો કે અહીં કેન્દ્ર છે એ પરમાણુના ત્રિજ્યા કરતા 1 લાખમાં ભાગનું છે. કેટલામાં ભાગનું છે એની ત્રિજ્યા? 1 લાખમાં ભાગની. એટલે કેન્દ્ર અતિ સૂક્ષ્મ અને સઘન હશે તો જ એક ધનવીજ ભારિત બીજા ધનવીજ ભારિત આલ્ફા કણને છે એ વિચલિત કરી શકે, પાછા મોકલી દે. આ એટલું સઘન અથવા મજબૂત હશે. તો રુથરફોર્ડના પ્રયોગ ઉપરથી એવું સાબિત થયું કે ભાઈ પરમાણુનું કેન્દ્રમાં ધનવીજ ભારિત પ્રોટોન હોય છે અને કેન્દ્રની ફરતે વર્તુળાકાર માર્ગમાં ઋણવીજ ભારિત ઇલેક્ટ્રોન હોય છે. અને આ ધનવીજ ભારિત કેન્દ્ર જેને ન્યુક્લિયસ કીધું એ અતિ સૂક્ષ્મ કેવું હોય છે? અતિ સૂક્ષ્મ. એટલે પરમાણુ ત્રિજ્યા કરતા કેટલામાં ભાગની એની ત્રિજ્યા હોય છે? 1 લાખમાં ભાગની. હવે જો એમાં એમ કે કદ નો ગુણોત્તર કેટલો, તો આપણે કદ જાણવા માટે શું કરવાનું હોય? તો કે ગોળાનું ઘનફળ બરાબર 4/3πr³. તો હું વોલ્યુમ ઓફ ન્યુક્લિયસ લાવું તો 4/3πr
ન્યુક્લિયસ નો ક્યુબ, વોલ્યુમ ઓફ એટમ 4/3 પાઈ આર એ ક્યુબ. તો હકીકતમાં બંનેના કેન્દ્રનું કદ અને પરમાણુના કદનો ગુણોત્તર કેટલો આવશે? તો કે તેની ત્રિજ્યાના ઘનમૂળ જેટલો આવશે. તો અહીંયા સાદરૂપ આપો. ત્રિજ્યાનો ગુણોત્તર કીધો હોય તો 10⁻5/1 અથવા 1/10⁵. આ બરાબર ધ્યાન રાખજો, એમસીક્યુ માટે છે. પણ કદનો ગુણોત્તર કીધો હોય તો કે 10⁻15 નો ક્યુબ, 10⁻10 નો ક્યુબ. હવે સાદરૂપ આપતા આવડે તો શું આવશે? 10⁻15/1. 15 તેરી 45 -45, 10 તેરી 30 -30, ઉપર આવે તો +30, એટલે આવશે કેટલું? 10⁻15. એટલામાં ભાગનું હોય છે કેન્દ્રનું કદ. ત્રિજ્યા ગુણોત્તર પૂછે તો આ આવશે, કદનો ગુણોત્તર પૂછે તો આ આવશે. આ ટોપિકની અંદર અગત્યનો એમસીક્યુ છે, જેની ખાસ નોંધ લેજો. તો હવે પરમાણુનું વિભાજન શક્ય છે, પ્રોટોન, ન્યુટ્રોન, ઇલેક્ટ્રોન કઈ રીતે ગોઠવાયેલા છે એની પણ ચર્ચા થઈ. હવે અહીં વાત આવી રુથરફોર્ડની કે ભાઈ કેન્દ્રની ફરતે વર્તુળાકાર માર્ગમાં ઇલેક્ટ્રોન સતત પરિભ્રમણ કરે જ છે. ઇલેક્ટ્રોન છે ઋણ વીજભારિત છે, તો ઋણ વીજભારિત ઇલેક્ટ્રોન હોય તો એ વિદ્યુત તરંગો ઉત્સર્જિત કરે જ છે. છતાં દરેક પરમાણુ શા માટે સ્થિરતા ધરાવે છે એ રુથરફોર્ડ સમજાવી શક્યો નહીં. તો રુથરફોર્ડની મર્યાદા શું? તો કે પરમાણુની સ્થિરતા સમજાવી શક્યો નહીં. આ શોર્ટમાં કહું છું, પછી એની મર્યાદા સવિસ્તાર 2 માર્કમાં 11મા ધોરણ પૂરતી આવશે. તો અહીં સતત પરિભ્રમણ કરતો હોવા છતાં એ શા માટે સ્થાયી છે, પરમાણુ શા માટે સ્થિર છે, એ અંગેની ચર્ચા છે એ આગળના ટોપિકમાં આપણે કરશું. તો થોમ્સન નમૂનો અને રુથરફોર્ડનો આલ્ફા વિકિરણ પ્રકિરણ પરથી પરમાણુ નમૂનાની ચર્ચા આપણે આજે જોઈ.